ધોરણ 4 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 5મું એનું સ્વાધ્યાય જોઈએ. એમાં સૌથી પહેલા નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, સેટેલાઇટ અને વાયરના જોડાણથી એકબીજા સાથે જોડાયેલ કોમ્પ્યુટરને ખાલી જગ્યા કહે છે. જવાબ આવે છે કોમ્પ્યુટર નેટવર્ક. બીજું, ખાલી જગ્યા એક કોમ્યુનિકેશન સિસ્ટમ છે, એને કહેવાય ઇન્ટરનેટ. ત્રીજું, ખાલી જગ્યા નેટવર્કને વૈશ્વિક નેટવર્ક પણ કહે છે. જવાબ આવે છે ઇન્ટરનેટ. ચોથું, એક કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં માહિતી મોકલવા માટે ખાલી જગ્યા સાધનનો ઉપયોગ થાય છે. જવાબ આવે છે મોડેમ. પાંચમું, મોડેમનું પૂરું નામ ખાલી જગ્યા છે મોડ્યુલેટર, ડીમોડ્યુલેટર. છઠ્ઠું, કોમ્પ્યુટરને ખાલી જગ્યા સાધન સાથે જોડવાથી ઇન્ટરનેટની સેવા મેળવી શકાય છે. જવાબ આવે છે મોડેમ. સાતમું, ટેલિફોન વગર ઇન્ટરનેટનો ઉપયોગ કરતી સુવિધાને ખાલી જગ્યા કહે છે, એને કહે છે વાઈફાઈ. આઠમું, તરંગો દ્વારા એક કોમ્પ્યુટરમાંથી અન્ય કોમ્પ્યુટરમાં માહિતી મોકલવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. શું કહે છે? વાઈફાઈ કહે છે. નવમું, ઇન્ટરનેટ સર્વિસ પૂરી પાડતી સંસ્થાને ખાલી જગ્યા નામથી ઓળખવામાં આવે છે, આઈએસપી. 10મું, આઈએસપી નું પૂરું નામ થશે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઇડર. 9, નીચેના વિધાનો સાચા છે કે ખોટા? રાઈટ કે રોંગની નિશાની કરીને જણાવો. પહેલું, બીએસએનએલ, એરટેલ, રિલાયન્સ, એમટીએલ ઇન્ટરનેટ સેવા પૂરી પાડતી સંસ્થા છે. સાચું. બીજું, સ્માર્ટફોન સાથે મોડેમ જોડવામાં આવે છે. ખોટું. ત્રીજું, સ્માર્ટફોનમાં બેઝ બેન્ડ પ્રોસેસર હોય છે જે ઇન્ટરનેટની સુવિધા પૂરી પાડે છે. સાચું. એક કરતાં વધારે કોમ્પ્યુટરમાં ઝડપથી માહિતી પહોંચાડવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ થાય છે. સાચું. પાંચમું, કોઈ પણ વિષયની માહિતી શોધવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ થાય છે. સાચું. કોઈ પણ વિષયની માહિતી શોધવા માટે ઇન્ટરનેટનો જ ઉપયોગ થાય. છઠ્ઠું, www એ એકબીજા સાથે જોડાયેલા પાનાઓ વેબ પેજ છે. સાચું. સાતમું, www ને વર્લ્ડ વાઇડ વેબ નામથી ઓળખવામાં આવે છે. સાચું. આઠમું, W3C નામથી આંતરરાષ્ટ્રીય સંસ્થા વર્લ્ડ વાઇડ વેબનું સંચાલન કરે છે. સાચું. નવમું, સૌ પ્રથમ વેબ બ્રાઉઝરની રચના ઈસવીસન 1991માં કરવામાં આવી. ખોટું. 10મું, વેબ બ્રાઉઝર એ માહિતીના સ્ત્રોત મેળવવા, રજૂ કરવા તથા જોવા માટે ઉપયોગમાં આવતું સોફ્ટવેર છે. સાચું. સર્ચ એન્જિન દ્વારા ચોક્કસ મુદ્દા કે વિષય વિશેની માહિતી શોધી શકાય છે. સાચું. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, જાણીતા સર્ચ એન્જિનના નામ આપો. પહેલું, ગૂગલ, આસ્ક, યાહૂ, અલ્ટા વિસ્ટા વગેરે. બીજું, વ્યક્તિ કયા સમયે ડિજિટલ નાગરિક બની ગયો તેવું અનુભવે છે? તો કે વ્યક્તિ જ્યારે વેબસાઇટ, એપ્લિકેશન અને સોશિયલ નેટવર્કિંગનો ઉપયોગ કરે ત્યારે ડિજિટલ નાગરિક બની ગયો છે તેવું અનુભવે છે. ત્રીજું, ડિજિટલ નાગરિક તરીકે જીવનમાં અપનાવવાની 1-2 બાબતો વિશે સમજાવો. તો કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી વખતે તેના ચોક્કસ નિયમોનું પાલન કરો. શોધેલી માહિતી સાચી છે કે ખોટી તેની ખાતરી કરો. ચોથું, સારા ડિજિટલ નાગરિકે જીવનમાં કઈ કઈ બાબતો અપનાવવી ન જોઈએ? ઇન્ટરનેટનો અમર્યાદિત ઉપયોગ કરવો અને તેમાં સમયનું ધ્યાન રાખવું. કોઈ અન્ય વ્યક્તિની કન્ટેન્ટ તેની પરવાનગી વગર કોઈને આપવી નહીં. આવી બાબતો ધ્યાન રાખવી જોઈએ. પાંચમું, મોડેમ ઇન્ટરનેટ એક્સેસ કરવામાં કેવી રીતે ઉપયોગી છે? તો કે મોડેમ એક એવું ડિવાઇસ છે જે એક કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં માહિતી મોકલવા અને મેળવવા માટે ઉપયોગી થાય છે. તો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.